જુઓ બીજો દાખલો 6 રેડિયનને અંશમાં ફેરવો. રેડિયનને અંશ માપમાં રૂપાંતર કરવાનો દાખલા પહેલા જે લખેલું જે સૂત્રો થોડું યાદ રાખવા જરૂરી છે. 1 ડિગ્રી હોય તો પાઈ અપોન 180 રેડિયન થાય. 1 રેડિયન હોય તો ઊંધું કરી દેવાનું 180 અપોન પાઈ ડિગ્રી થાય. બરાબર. તો અહીંયા 6 રેડિયન છે અને એને અંશમાં ફેરવવાના. તો 6 ગુણ્યા 180 અપોન પાઈ. 1 રેડિયન હોય તો 180 અપોન પાઈ ડિગ્રી થતા હોય તો 6 રેડિયન હોય તો કેટલા થાય? એને 6 વડે ગુણી દેવાના. જેવા 6 વડે ગુણ્યા પાઈ એટલે શું? તો પાઈ એટલે 22 અપોન 7. તો 22 છેદનો છેદ 7 ઉપર ગયો. હવે 6 ના ભાગ પાડે. 22 એટલે 11 ગુણ્યા 2, 2 ઉડી ગયા. 180 ગુણ્યા 3 ગુણ્યા 7 નો ગુણાકાર 3780. 11 એના વડે ભાગાકાર કરીએ આપણે, આટલો જવાબ આવશે. જો કેવી રીતે તો સમજાવી દઉં. 3780 ભાગ્યા 11. 11 ગુણ્યા 3 કરી લે 33. અહીંયા 4 48. 11 ગુણ્યા 4 એટલે 44. 4 આ 0. 11 તરીના 33 વધ્યા 7 એટલે 343 પૂર્ણાંક 7/11 અને આ આખો ડિગ્રી હતા. હવે આ જે છે એ પૂર્ણાંક ડિગ્રી છે. પૂર્ણાંક ડિગ્રી છે એટલે બહાર કાઢી દીધા. આ જે છે અપૂર્ણાંક ડિગ્રી છે. અપૂર્ણાંક ડિગ્રીને પાછા આવીને નાનામાં ફેરવવા પડે. તો ડિગ્રીથી નાનો કયો એકમ? તો ડિગ્રીથી નાનો એકમ છે તે કળા. કળા એટલે મિનિટ. તેને મિનિટમાં ફેરવવા માટે, ડિગ્રીને મિનિટમાં લાવવા માટેનું સૂત્ર આ ડિગ્રીને મિનિટનું લાવવાનું સૂત્ર કે 1 ડિગ્રી હોય તો 60 મિનિટ થાય. તો 7/11 ડિગ્રી હોય તો કેટલા મિનિટ? તો 60 વડે ગુણી દીધા. આ ડિગ્રી એમના એમ એનો ગુણાકાર કર્યો. 7 ગુણ્યા 60 એટલે 420 થાય. 420 ભાગ્યા 11. 420 ભાગ્યા 11 આપણે પાછા આ રીતે ભાગાકાર કરવો પડે. તો ભાગાકાર કરીએ તો 38 પૂર્ણાંક 2/11 મળશે. 420 અપોન 11. 11 ગુણ્યા 3 એટલે 33. બરાબર. 42 માંથી 33 બાદ કરી દઈએ. 9 અહીંયા 0 ઉતર્યા ઉપરથી. 11 ગુણ્યા 8 એટલે 88. 2 મતલબ 38 પૂર્ણાંક 2/11. આ આખી મિનિટ હતી એટલે કળા. હવે એમાંથી આ જે છે તે પૂર્ણાંક મિનિટ આવી. 2/11 એ અપૂર્ણાંક મિનિટ આવી. તો એને આપણે પાછા એના નાના એકમમાં ફેરવવા પડે. તો ઘડિયાળમાં આપણે 2/11 મિનિટ કદી જોઈ તમે? 20 મિનિટ હોય, 30 મિનિટ હોય, પણ 2/11 મિનિટ આવી ના હોય તો એના પાછળ મિનિટથી નાનો એકમ એટલે મિનિટથી નાનો એટલે સેકન્ડ મતલબ વી કળામ ફેરવવો પડે. તો આ જે હતું એ સૂત્ર વાપરીએ પણ આપણે કે 1 મિનિટ હોય તો 60 વી કળા થાય. તો 2/11 હોય તો કેટલા? તો 60 વડે પાછા ગુણ્યા. આ એમના એમ, આ પૂર્ણાંક એમના એમ. અહીંયા 120 ભાગ્યા 11. 120 ભાગ્યા 11 કરીએ આપણે તો જુઓ 120 અપોન 11. 11 આ 1 0. હવે 11 ગુણ્યા 10 કરીએ તો 110 થાય. તો આ જવાબ તમારો 10 પૂર્ણાંક ઉપર આવ્યો કે ના આવ્યો? 11 ગુણ્યા 11 121 થાય. તો ટૂંકમાં આ તમારો જવાબ અહીંયા 0 મૂકીએ આપણે તો 11 9 99. ટૂંકમાં આ જવાબ તમારો 10 પોઈન્ટ સમથિંગ આવ્યો. હવે કોઈ પણ પૂર્ણાંકની વાત આવી તો 10 પોઈન્ટ ધારો કે 5 હોય, 10.6 હોય, 10.4 હોય. તો જો 10.4 હોય તો એને તમે 10 રાખી શકાય. 10.5 હોય તો એને 11 લખી શકાય. 10.6 હોય તો 11 લખી શકાય. મતલબ પોઈન્ટની પાછળવાળો જે અંક રહ્યો એ 5 કે 5 થી વધારે હોય તો આગળ એક ઉમેરી દેવું. 5 કરતા ઓછો હોય તો એમને એમ રાખવું. બરાબર. તો અહીંયા 120 ભાગ્યા 11 કરીશું તો 10 પોઈન્ટ સમથિંગ થાય. પણ 10.5 કરતા નાનો છે કે મોટો છે? તો 10.5 કરતા મોટો છે. મતલબ 10.5 થી મોટો હોવાથી આપણે 11 લખી દીધું. એટલે અપૂર્ણાંક રાખવાનો નહીં, એને પૂર્ણાંકમાં ફેરવ્યો. તો 343 ડિગ્રી 38 મિનિટ અને 11 સેકન્ડ આ એનો રેડિયનનો અંશમાં રૂપાંતરનો જવાબ થયો. એ રીતે ત્રીજો દાખલો 11/16 રેડિયન છે એને અંશમાં ફેરવવો છે.
જો અહીંયા 6 હતો એ પૂર્ણાંક દેખાય. હવે તમને અપૂર્ણાંકનો દાખલો લઈએ આપણે. તો રેડિયનને ડિગ્રીમાં ફેરવવા માટે 180/π વડે ગુણાકાર કર્યો. પાઈ એટલે 22 કર્યા, છેદ ઉડાડી દીધા એટલે 45 × 7 / 8 થયા. 45 × 7 નો જવાબ 315 થશે ભાગ્યા 8. તો 315 ને 8 વડે ભાગાકાર અહીંયા કર્યા તે તમે જોઈ શકો છો. તો 39.3 ડિગ્રી થયા. આ ડિગ્રી એ પૂર્ણાંક ડિગ્રી છે તો 12 રાખ્યા. આ અપૂર્ણાંક ડિગ્રી છે 3/8 કલાક આપણે કદી હોય નહીં તો એને વ્યવસ્થિત રૂપાંતર કરવું પડે, મતલબ એને નાના એકમમાં રૂપાંતર કરવું પડે. તો આ ડિગ્રીને પાછા નાના એકમમાં મિનિટમાં લાયા. તો ડિગ્રીને મિનિટમાં લાવવા માટે એને 60 વડે ગુણાકાર કરવો પડ્યો. તો એને 60 વડે ગુણ્યા. આ એમ ના એમ અહીંયા છેદ ઉડાડી દઈશું એટલે 45/2 થશે. 45 ને 2 વડે ભાગીશું એટલે 22.5 થાય. તો 22.1/2. આ જે ડિગ્રી મિનિટ આવી એ પૂર્ણાંક મિનિટ છે, 22 મિનિટ એમ રાખીશું, બરાબર. અને આ જે છે અડધી મિનિટ એ જુદી રાખી. 39 ડિગ્રી એમના એમ, 22 મિનિટ એમના એમ, અને 1/2 જે મિનિટ હોય તો એને આપણે સેકન્ડમાં ફેરવવા પડે. તો અડધી મિનિટ હોય તો કેટલી સેકન્ડ કહેવામાં આવશે? તો એને સેકન્ડમાં રૂપાંતર કરવું પડ્યું તો 30 સેકન્ડ થાય. તો પણ એ 30 સેકન્ડ કેવી રીતે આવ્યા? તો 1/2 ગુણ્યા આપણે 60 વડે ગુણ્યા. જેવા એને 60 વડે ગુણીશું એટલે મિનિટ થઈ જશે સેકન્ડની અંદર. તો આ સેકન્ડમાં આવી ગયું 60 વડે ગુણ્યા 39 ડિગ્રી, 22 મિનિટ અને 30 સેકન્ડ. મતલબ 39 ડિગ્રી, 22 કળા અને 30 વિકળા એ 11/16 રેડિયનને અંશમાં રૂપાંતર કરતો જવાબ છે. મૂળ બંને સમકક્ષ છે, એક જ છે. તમે 1 મીટર બોલો કે 100 સેન્ટીમીટર બોલો, મૂળ એકનું એક જ. 12 નંગ બોલો અથવા 1 ડઝન બોલો, એકનું એક જ. પણ રૂપાંતર કર્યું, મેઝરમેન્ટ બદલ્યું આપણે ડિગ્રીમાંથી રેડિયનમાં અથવા રેડિયનમાંથી ડિગ્રીમાં, એવી રીતે કર્યું.